ડિક્શનરીને રિલેટેડ થોડી મેથડ્સ અને એના ફંક્શન્સ જોઈશું. એક ફંક્શન આપણે ઓલરેડી જોયેલું છે, દેટ ઇઝ ટાઈપ, કે જે આપણે ડિક્શનરી પર એપ્લાય કરેલું હતું. તો ટાઈપ ફંક્શનથી ડિક્શનરીના ઓબ્જેક્ટ જે છે અથવા વેરિયેબલ જેને આપણે નોર્મલી કહેતા હોઈએ છીએ એનો ટાઈપ આપણને સ્ક્રીન ઉપર મળે છે કે ડિક્શનરી છે કે નહીં. ઓકે, સેકન્ડ છે દેટ ઇઝ લેન્થ ફંક્શનથી આપણને ડિજિટ મળશે કે કેટલા એલિમેન્ટ્સ આની અંદર સ્ટોર થયેલા છે. ઓકે, એ સિવાય હવે મેથડ્સની વાત કરીએ તો ડેટા એડિશન એઝ વેલ એઝ અપડેશન માટે આપણી પાસે અહીંયા અપડેટ કરીને એક મેથડ છે. તો અપડેટ મેથડ જે છે એ કી વેલ્યુ ફોર્મેટમાં ડેટા આપણી પાસે એક્સપેક્ટ કરશે. અહીંયા કેરાલા આપણે આપીએ કી અને એની સામે થિરુવનંતપુરમ એની બદલે ફક્ત ટી રાખીએ અને આ રીતે કર્લી બ્રેસ અને નોર્મલ બ્રેકેટ પૂરા કરીએ ને વેલ્યુ જો જોઈએ ડિક્શનરીની તો અહીંયા કેરાલાની સામે ફક્ત ટી દેખાશે. તો આ વેલ્યુ આપણે અપડેટ કરેલી છે. હવે સેમ વસ્તુ આપણે લઈએ અને વેસ્ટ બેંગાલ અહીંયા કીમાં હું આપીશ અને એની સામે કોલકાતાની બદલે ફક્ત કે લખીએ. અને બીજી એક વસ્તુ આપણે જોઈશું, અહીંયા કોમા કરીને એકથી વધારે વેલ્યુ આપણે અહીંયા આપી શકીએ છીએ. લખનઉની બદલે ફક્ત હું એલ રાખીશ અને એન્ટર પ્રેસ કરીએ તો અત્યારે ઉત્તર પ્રદેશની સામે ફક્ત એલ રહેશે લખનઉનો અને વેસ્ટ બેંગાલમાં કોલકાતાનો કે રહેશે. એકથી વધુ વેલ્યુ આ રીતે આપણે અપડેટ કરી શકીએ છીએ. એ સિવાય આ ફંક્શનને ફરીથી આપણે ઉપયોગમાં લઈએ. અહીંયા હું એબીસી કરીને એક ડેટા એડ કરું છું. એમાં સેમ્પલ ડેટા એવું આપણે વેલ્યુમાં રાખીએ છીએ. તો આવું રન કરતા એબીસી કરીને લાસ્ટ એલિમેન્ટ એડ પણ થઈ જશે અને એમાં સેમ્પલ ડેટા આપણે જે આપેલો છે અપિયર થશે. તો આ રીતે આપણે નવો ડેટા એડ કરી શકીએ છીએ. જૂના ડેટા સિંગલ અથવા મલ્ટિપલ એલિમેન્ટ્સ એક સાથે અપડેટ કરી શકીએ છીએ. સો આ બહુ જ યુઝફુલ મેથડ છે ડિક્શનરીમાં જે અવેલેબલ છે આપણી પાસે. હવે એલિમેન્ટ એડ કરતા આપણે જોયું. હવે એલિમેન્ટ રિમૂવ કરવા છે, ધેન વી હેવ પોપ મેથડ. અહીંયા આપણે કી આપવી પડશે કે કયો એલિમેન્ટ રિમૂવ કરવું છે. તો આ રીતે આપણે પ્રેસ કરીએ એન્ટર તો એબીસી એલિમેન્ટ રિમૂવ થઈ જશે. ડી ની વેલ્યુ હવે ચેક કરીએ તો એમાં એબીસી કરીને એલિમેન્ટ જે પહેલા હતો એ હવે છે નહીં, ગાયબ છે. તો આ રીતે પોપ મેથડથી એલિમેન્ટ્સ આપણે રિમૂવ કરી શકીએ છીએ. થર્ડ મેથડ છે દેટ ઇઝ ગેટ મેથડ. ગેટ મેથડને તમારે કોઈ કી આપવી પડશે. ઓકે, અને તમે આ રીતે પ્રેસ કરશો. હવે એબીસી કરીને એલિમેન્ટ છે નહીં એટલે આઉટપુટમાં કંઈ આપશે નહીં. તો એ કેસમાં કોઈ ડિફોલ્ટ વેલ્યુ તમારે જોઈતી હોય તો તમે અહીંયા આપી શકો છો નોટ પ્રેઝન્ટ, તો તમને ડિફોલ્ટ વેલ્યુ બતાવશે, અધરવાઇઝ કંઈ નહીં બતાવે. ઓકે, જે એલિમેન્ટ પ્રેઝન્ટ છે એની વાત કરીએ તો ગેટ મેથડમાં આપણે તામિલનાડુ આપીએ બ્રેકેટ પૂરો કરીએ તો એની સામે જે વેલ્યુ હતી, તામિલનાડુ કીની સામે જે વેલ્યુ હતી એ આપણને અહીંયા બતાવશે. તો આ એલિમેન્ટની વેલ્યુ મેળવવાની, એને રિમૂવ કરવાની અને અપડેટ કરવાની મેથડ આપણે જોઈ. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજી થોડી એડવાન્સ મેથડ ડિક્શનરીને રિલેટેડ જોઈશું.